गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम टू द सब्जेक्ट ऑफ एनवायरमेंटल साइंस. वी आर इन आवर यूनिट नंबर 3, दैट इज़ ऑल अबाउट एनवायरमेंटल डिग्रेडेशन एंड हाउ दैट कैन बी मैनेज्ड. द होल यूनिट हैज़ बीन डिवाइडेड इनटू ए एंड बी पार्ट. ए इज़ ऑल अबाउट एनवायरमेंटल डिग्रेडेशन दैट वी आर डीलिंग राइट नाउ, एंड वील ऑल्सो सी द बी पार्ट विच इज़ ऑल अबाउट एनवायरमेंटल डिग्रेडेशन एंड इट्स मैनेजमेंट. Right, so here as you can see, we have checked out with all these points, all the content. As you can see it on the slide, the A portion has been done. We are to deal with B portion, that is about the problems of non-degradable waste. In the last lecture, we have seen what is degradable, what is non-degradable, what is biodegradable, what is non-biodegradable, what is compost waste. That means, in short, we saw everything related to waste. We'll further continue and we'll try to see that what are the problems of non-degradable waste. First of all, before going to the problems, let us just check it out. What is the non-degradable waste? Right, non-degradable waste is all that kind of waste which cannot be degraded over a period of time. That means it cannot brought up into its simplest form even after the period of time, and none of the natural agents work on it. It may be water, it may be rainfall, it may be ultraviolet rays or oxygen or any kind of gas. None of the natural agent creates any kind of effect on such a kind of waste, and ultimately it turns up into solid waste which is very dangerous, and it keeps on filling up the landfills. Right, so non-degradable is a very major problem, and here specifically we are going to check out with three types of non-degradable waste. One will be the electronic waste, the second will be the plastic, and the third will be the man-made fiber. They are all considered to be non-degradable in nature. Why non-degradable? Because they can, even after a period of time or even after whatever you do to it, you cannot convert it into its simple form, or you cannot bring it to the usable form of the waste, and that is why it is considered to be non-degradable. When we are talking about electronic waste, it's not a new waste for us. We all know that we all use different types of electronic gadgets in today's life, right? But we have never thought that these things, when they become unwanted or when we don't use it, they are no more useful to us. They become obsolete. That means outdated thai jai chhe. Pachi aa badhi vastuonu shu thai chhe? So that turns into the electronic trash. Trash means anything that is unwanted, right? So electronic waste or e-waste can be described or describes the discarded electrical or electronic devices. That means e-waste or electronic waste, evo shabd apni samay aave, to now we should be clear that they all are such kind of electronic devices or electrical devices which we are no more in use and we are discarding it. Apne ene kadi nakhe che, ene almost feki daiye che, and they are no more in use, right? So used electronic devices which can be reused, resale, can be recycled, or it can be disposed, right? So whatever comes up as the disposal, that becomes the e-waste, which we can reuse it, we can resell it, we can recycle it. Those things we can again use it, but all those things which cannot be used again becomes the e-waste, right? So informal processing of e-waste in developing countries can lead to adverse human effect and environmental pollution, because the advanced countries or the developed countries are already using so many types of electronic gadgets, and if this electronic gadgets or this electrical devices, when it turns up into obsolete ones, means when it turns up into e-waste, it's a major problem for them to discard. How they'll discard, how they'll make this waste turn up into something productive, that ultimately affects the human health, right? So electronic scrap, say like CPUs, may be very harmful, or because it contains all the kind of circuits made up of lead, cadmium, maybe beryllium or brominates flame.
retardants. That means these all are such kind of components with which these things are made, and once whatever you can recycle, that is fine, but the disposal of e-waste may involve a lot of risk. When you are disposing also, when you are recycling also, the workers who are working on it or the communities in the developed countries, they are afraid, or they are like at a high risk when it comes to leaking of the materials and out of all such kind of matter from the landfills. So it is really very harmful. So using and bringing our lives to better stage with the electronic devices is one thing, but have you ever thought that not using them and turning up into electronic waste, all those items turning up into electronic waste? It can be any kind of mobile phones, television sets, refrigerators, whatever we can make use of out of it, we are already doing it. When we can resell the components, when we can say recycle them, all these things are done. But what after all these things, whatever is left out, that becomes the e-waste, and that is the highest danger thing for the community right now, right? So what we should do is, does e-waste consist of all the good recyclable and non-recyclable electronic waste? Thus, to reduce the environmental impact of these non-biodegradable items, for instance, can be recycled and used again. It means we should use all such kind of items which can be recycled, which can be reused, instead of all those metals and all those things which cannot be used after they are discarded. This can go a long way to effectively reduce the environmental hazard caused by these non-biodegradable products and creating the better and greener planet. That means if we want to make the greener planet, if we want to see to it that already we have created so much of biodegradable waste, right, and we are already using so many electronic devices and items, but we must see that the things out of which it is made should be recyclable, should be reused. Only then it will make the planet healthy in the future years to come. Otherwise, it will be a greater problem. It is a great problem right now also, but in future it will be a major problem as to how we will find out the ways to settle this e-waste, right? The electronic devices આપણે બધાને વાપરવા ગમે છે, પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસને જે ડિસ્કાર્ડ કરી દઈએ છીએ અને પછી એ ફર્ધર યુઝમાં નથી આવતું, દેટ ટર્ન્સ અપ ટુ બી ઇ-વેસ્ટ, એન્ડ દેટ ઇઝ ધ બિગેસ્ટ પ્રોબ્લેમ ઓફ નોન ડિગ્રેડેબલ વેસ્ટ, રાઈટ? We move on to the next area, that is said to be plastic. None of us is unaware about plastic. We all know that as a layman also we have seen that plastic is a great danger, right, to the human health also and to the environment and animals, everyone, right? So let us see how this is a problem. As we come more technologically advanced, we produce materials that can withstand extreme temperature and are durable and easy to use. We know that as we have technologies that are advanced that can help us to produce all the such kind of items which are extreme in nature. That means it is withstanding. That means એ કોઈ પણ ટાઈપની નું ટેમ્પરેચર ડ્યુરેબિલિટી છે, કોઈ પણ ટાઈપનું વજન છે એ સહન કરી શકે. પણ આ બનાવતી વખતે, આવી ટાઈપની પ્લાસ્ટિક્સ જેમ કે બનાવતી વખતે, સિન્થેટિક બેગ્સ બનાવતી વખતે, બોટલ, પ્લાસ્ટિક બોટલ્સ, ટીન કેન્સ, કમ્પ્યુટર હાર્ડવેર, દીઝ આર સમ ઓફ થિંગ્સ દેટ આર મેક ધ લાઈફ ઇઝી ફોર અસ, બટ દે આર ઓલ નોન બાયોડિગ્રેડેબલ વેસ્ટ. દેટ મીન્સ જ્યારે આ આપણે વસ્તુઓ નથી વાપરી શકતા આપણા વપરાશ પૂરતી, દે આર વેરી ગુડ બીકોઝ દે મેક અસ મેક અવર લાઈફ વેરી ઇઝી એન્ડ સે કમ્ફર્ટેબલ. બટ વેન વી આર નોટ યુઝિંગ ઇટ, ઇટ બીકમ્સ અ ધ કાઇન્ડ ઓફ બાયોડિગ્રેડેબલ વેસ્ટ, બીકોઝ વી કાન્ટ ટેક ઇટ ટુ નોન બાયોડિગ્રેડેબલ વેસ્ટ, બીકોઝ વી કાન્ટ ટેક ઇટ ટુ ધ સિમ્પલર ફોર્મ, એન્ડ પ્લાસ્ટિક ઇઝ વન ઓફ દેટ ટાઈપ્સ. સો પ્લાસ્ટિક ડોન્ટ ડિગ્રેડ, definitely photograde. That means, which means becomes smaller and smaller with the exposure to UV rays, but ultimately they concentrate together and form a sludge. That means plastic is such a kind of item that is non-biodegradable, right? That means it cannot be taken to the simpler form, unless if you ultraviolet rays, or that is we call it photo degrade, right? Ultraviolet rays fall on it, then it turns up into the smaller and smaller. That means it shrinks, and at the end it turns up into sludge. That means every type no garbage bani jai chai.
say over a period of time, maybe due to rainfall, it turns up or it changes its place or it moves to the sea or it comes up as the seafood for the marine lives, and it becomes very contaminated, it becomes very harmful to the marine life also. And even we have seen the street kettles eating the plastics, right? Somewhere in the previous lecture also we have studied that somewhere if this plastic gets chalked up in their system, then it ultimately or eventually the animal may even die, right? So this is what plastic, that is the threat as non-biodegradable waste. One of the most common household wastes is polythenes, we all know, right? We all use the polythene bags for shopping and for carrying one or the other things. Because they are cheap, they are used by almost all the types of vendors. That means badha seller che, કારણ કે એ બનાવવામાં ચીપ છે એટલે બધા જ સેલર છે આનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરતા હોય છે. પણ ઇટ ઇઝ અ ગ્રેટ હેઝાર્ડ, ઇટ ઇઝ અ બિગ હેઝાર્ડ, બહુ જ મોટો ભય છે એન્વાયરમેન્ટને, કારણ કે ઇટ ઇઝ કોઝિંગ સિરિયસ પ્રોબ્લેમ્સ ટુ ધી એન્વાયરમેન્ટ, રાઈટ? સો અધર પ્લાસ્ટિક્સ આર મોર રિલાયબલ એન્ડ ડુ નોટ ડુ ગેટ રિસાયકલ્ડ. સી, પ્લાસ્ટિક્સ, પોલિથિન્સ છે એ એવી ટાઈપનું મટીરિયલ છે કે જે કદાચ રિસાયકલ કે એ બાયોડિગ્રેડેબલ નથી. પણ દેર આર many types of plastics like HDPE, LDPE, PP, they are all such kind of plastics which can be recycled, and it is good to use such kind of plastics instead of those types which are non-biodegradable in nature, right? So we should all take care that we are not contaminating the soil, we are not contaminating the ocean, and somewhere we are not actually with the use of plastic, we are not creating any problems for the say local kettles also. So this is what happens, and this is what is the problem of plastic, as we can see it. We have already seen it earlier also, and in this part also we have seen it, that it creates lot many problems. If it is thrown directly in the environment to pan e problems create kare che, karan ke ultraviolet rays thi kadach e shrink thai che, pan e completely koi simple form ma ferwatu nathi, etle ultimately e waste form ma એ વેસ્ટ ફોર્મ કોઈ પણ સંજોગોમાં ઇફ ઇટ કમ્સ અપ ઇન કોન્ટેક્ટ વિથ સોઇલ, ઇટ કન્ટેમિનેટ્સ સોઇલ. ઇફ ઇટ કમ્સ ઇન કોન્ટેક્ટ વિથ વોટર, ઇટ કન્ટેમિનેટ્સ વોટર. ઇફ ઇટ ગોઝ રનિંગ ઇન ટુ ધી ઓશન્સ ઓર એની વોટર બોડીઝ, તો એને પણ હેરાન કરે છે, એને પણ નુકસાન કરે છે. એન્ડ લાઇકવાઇઝ ઇટ્સ અ ગ્રેટ થ્રેટ, રાઇટ? ધ થર્ડ ઇમ્પોર્ટન્ટ ટાઈપ ઓફ સે નોન બાયોડિગ્રેડેબલ ઓર નોન ડિગ્રેડેબલ આઇટમ્સ આર સેડ ટુ બી મેન મેડ ફાઇબર્સ. મેન મેડ ફાઇબર્સ, ફાઇબર્સ મીન્સ અ થ્રેડ લાઇક સ્ટ્રક્ચર, રાઇટ? તો નેચરલ ફાઇબર કયા કયા છે? તો કોટન એન્ડ વૂલ ઇઝ નેચરલ ફાઇબર, બટ મેન મેડ ફાઇબર્સ આર ઓલ સિન્થેટિક એન્ડ સેલ્યુલોસિક ફાઇબર્સ. દેટ મીન્સ વોટ વી મેક અંડર ધ પ્રોડક્શન હાઉસ લાઇક સિન્થેટિક મટીરિયલ, દેન દેટ ઇઝ ગ્રેટ, દેટ ઇઝ મેન મેડ ફાઇબર, એન્ડ ઇટ્સ અ ગ્રેટ થ્રેટ બીકોઝ દે આર સચ કાઇન્ડ ઓફ ફાઇબર્સ લાઇક પોલિસ્ટર્સ, એક્રિલિક, નાયલોન, રિયોન, એસિટેટ, રાઇટ, ઓરલોન એટસેટ્રા, વિચ આર કન્સિડર્ડ ટુ બી યુઝડ ફોર મેન મેડ ફોર ક્લોથિંગ પર્પઝ. દે આર સિન્થેટિક ઇન નેચર એન્ડ દે આર પ્રોડ્યુસ બાય ટેક્સટાઇલ મિલ્સ, બટ દીઝ બીકોઝ દે આર ઓફ ડિફરન્ટ ક્વોલિટીઝ, right? What happens is maybe they are having waterproof, they are elastic in nature, they are wrinkle-free, flame-resistant, stain-free. Avi badhi materials jyare banti hoy tyare eno process che e environment ne bahu harm karto hoy, wildlife ane people's health ne pan bahu j nuksan pohcharto hoy, karan ke ene resistant banava mate apde eva eva products no ke evi badhi chemical reactions no ena par upyog karta hoy che, ke that is ultimately harming the environment, the wildlife and the people also. And so these kind of man-made fibers are really very harmful when they are not taken up into for any kind of recycles, and they cannot be used for further use. But the thing is that there is a great demand for such kind of synthetic fiber, right? So they are produced also in a more quantity. So what happens is manufacturing is going to be greater,
right, because of the increasing demand. But what we forget is that these advanced products do not break down naturally. What we fail to understand is that આપણને એ ઘણી બધી વસ્તુથી બચાવશે, ઘણી બધી વસ્તુ માટે આપણે આ બધા ફાઇબર્સનો કે ટેક્સટાઇલનો ઉપયોગ કરી શકશું, બટ અલ્ટિમેટલી વી કાન્ટ ચેન્જ ઇટ ઇન ટુ ધ સિમ્પલ ફોર્મ. આપણે એને જ્યારે એને વેસ્ટ કરીએ છીએ અથવા ડિસ્કાર્ડ કરીએ છીએ ત્યારે એ આ બધી એવી વસ્તુઓ છે, આ બધા એવા ફાઇબર્સ છે કે જેને આપણે નેચરલી એ બ્રેકડાઉન નથી થતા, એન્ડ વેન વી ડિસ્પોઝ દેમ ઇન અ ગાર્બેજ દેન ધ મોઇસ્ચર, એર ઓર મે બી એની ક્લાઇમેટિક એજન્ટ, દે કેન નોટ બ્રેક દેમ ડાઉન નેચરલી, સો દે કેન નોટ બી ડિઝોલ્વડ એન્ડ ઇટ સરાઉન્ડ ઇન ઓન ધ લેન્ડ, એન્ડ દેટ ઇઝ ધ થ્રેટ ટુ ધી એન્વાયરમેન્ટ. આવું ફાઇબર છે એ કોઈ પણ કારણોથી, કોઈ નેચરલ એજન્ટથી કોઈ સિમ્પલ ફોર્મમાં નથી પહોંચાડી શકાતું અથવા એ ડિઝોલ્વ પણ નથી થતું, એન્ડ વોટ હેપન્સ ઇઝ ઇટ ક્રિએટ્સ ધ લેન્ડફિલ્સ એન્ડ ઇટ ઇઝ અ ગ્રેટ ધેન થ્રેટ ટુ ધી એન્વાયરમેન્ટ. અગેન સિન્થેટિક ફાઇબર્સ આર મેની અ ટાઈમ્સ નોન બાયોડિગ્રેડેબલ, દેટ મીન્સ વેન દે આર ડિસ્કાર્ડેડ દે ડુ નોટ બ્રેક ડાઉન ઇન ટુ ધ સોઇલ, દે ડો નોટ મિક્સ વિથ ધ સોઇલ, એન્ડ ધ કેમિકલ્સ યુઝડ ઇન દેર મેન્યુફેક્ચરિંગ કેન ઓલ્સો એટ ટાઈમ્સ એના ઉપર જે કેમિકલ રિએક્શન્સ થયા હોય, કેમિકલ જ્યારે રિલીઝ થાય એન્વાયરમેન્ટમાં, દેન ઓલ્સો ઇટ ક્રિએટ્સ અ લોટ ઓફ પ્રોબ્લેમ્સ ટુ ધ સોઇલ, ટુ ધ એર એન્ડ લાઇકવાઇઝ કનેક્ટેડ આઇટમ્સ, રાઈટ? સો ધીઝ આર ઓલ સચ થ્રી ટાઈપ્સ ઓફ આઇટમ્સ વિચ વી કોલ ઇટ, ઓર દે આર થ્રી ટાઈપ્સ ઓફ વેસ્ટ વિચ આર નોન ડિગ્રેડેબલ એન્ડ વેરી હાર્મફુલ ટુ અસ ઓલ્સો. Like it is the electronic waste, we have seen the plastics, and we have already seen the portion of man-made fibers, right? So this makes the whole situation in such a place that if we do not control, see now by now we have seen what types of wastes are there, you know, nature shu che e kitli prakar na hoy che je jo ડિગ્રેડેબલ હોય તો વાંધો નથી કે કદાચ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ એ કદાચ કોઈ સિમ્પલ ફોર્મમાં આવી અને એ ફરીથી કદાચ રિયુઝ થઈ શકે અથવા ઇટ ગેટ્સ મિક્સ્ડ અપ વિથ વોટ એવર આઇટમ્સ ઇટ ઇઝ ડમ્પડ ઇન ટુ. બટ ઇફ દે આર નોન બાયોડિગ્રેડેબલ ઓર નોન ડિગ્રેડેબલ તો એ બહુ જ મોટો થ્રેટ છે આપણા બધા માટે અને એન્વાયરમેન્ટ માટે તો ખાસ. દેન વોટ કેન બી ડન? આ બધો થ્રેટ છે, વી નો વી યુઝ ધીસ આઇટમ્સ, દેટ ઓલ્સો વી નો. દેન વોટ કેન બી ડન to avoid, or what we can take the steps to see that how these environment can be managed, right, or how these environment can be made safe. For that purpose we are to start with the B portion of this unit, that is environmental management. એ સમજવા માટે કે આટલો બધો ભય છે, આટલો બધો થ્રેટ છે, તો આપણે એન્વાયરમેન્ટને કઈ રીતે મેનેજ કરી શકીએ. સી, આપણે એન્વાયરમેન્ટને, વાતાવરણને અથવા પર્યાવરણને આપણી પાસે કોઈ એવો સુપર નેચરલ પાવર નથી કે જેના થકી આપણે એને મેનેજ કરી શકીએ. બટ at the end what we can do is somewhere we can stop our activities, somewhere we can check our activities to see that apne environment ne ochha ma ochhu nuksan pochadiye. That is the purpose of this whole topic that we are going to see, that is environmental management, right? Why do we need to take up with environmental management? So that we can create such kind of atmosphere, we can use such kind of legal standards through the government, so that such kind of systems can be adopted, some types of systems can be created je kharekar dhyan rakhe ke apni koi pan activity che, it helps to develop, it helps to implement, it helps to manage and coordinate all the environmental policies. એવી પોલિસીસ તૈયાર કરીએ કે જેના થકી આપણે એન્વાયરમેન્ટને ઓછામાં ઓછું નુકસાન પહોંચાડીએ અને દરેક સ્ટેજ ઉપર પ્રોડક્શનના અને ડિસ્ટ્રીબ્યુશનના દરેક સ્ટેજ પર આપણે એવું ધ્યાન રાખીએ કે વી આર નોટ પોલ્યુટિંગ ઓર વી આર નોટ ડિગ્રેડિંગ ધ એન્વાયરમેન્ટ. આ જે સિસ્ટમ છે એને એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ કહેવાય, અને આ જે આખો કન્સેપ્ટ છે દેટ ઇઝ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ. સો વી વિલ બી ચેકિંગ આઉટ વિથ ધ ટોપિક્સ રિલેટેડ ટુ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ ઇન ધીસ પર્ટિક્યુલર સેશન. વી આર ગોઈંગ ટુ સી ધ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ, એનો મિનિંગ શું છે, પર્પઝ, વિલ ઓલ્સો સી ધ ફીચર્સ, એન્ડ વિલ ચેક વિથ ધ મોડેલ ઓફ PDCA. Right? So, let us begin with the first portion. We'll try to understand what is environmental management. Then, if we try to see that what is environmental management, we divide the two different terms here. Environmental, એટલે environment related, સે પર્યાવરણને લગતું, અને management, we all know, સંચાલન છે, right? So, we cannot
એડમિનિસ્ટર ઓર વી કેન નોટ એકચ્યુઅલી મેનેજ ધ એન્વાયરમેન્ટ, પણ આપણી એવી એક્ટિવિટીઝ અથવા આપણી એવી પોલિસીઝ દ્વારા આપણે એવું આખો વહીવટીતંત્ર ઊભું કરી શકીએ છીએ કે જેના દ્વારા આપણે એવી એન્વાયરમેન્ટલ પોલિસીઝ, નીતિ નિયમો બનાવીએ કે જેના થકી આપણે એન્વાયરમેન્ટને ઓછામાં ઓછું નુકસાન થાય એ ચેક કરી શકીએ. યસ, ધીસ કેન બી સર્ટેનલી ડન, એન્ડ દેટ ફોર દેટ પર્પઝ ધ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ્સ આર એસ્ટાબ્લિશ્ડ, રાઇટ? સો એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ ઇઝ એડમિનિસ્ટ્રેટિવ ફંક્શન that develops, implement and monitor the environmental policy of an organization. That means environmental management છે એ એવું એક આખું વહીવટીતંત્ર છે અથવા તો વહીવટીતંત્રની જેમ ઊભું કરી શકાય છે, જેનું કામ શું છે તો ઇટ ડેવલપ્સ. ડેવલપ્સ એટલે તૈયાર કરવી, રાઈટ? ઇમ્પ્લિમેન્ટ એટલે અમલમાં મૂકવી, અને મોનિટર એટલે સતત એને ચેક કરવી કે એવી એન્વાયરમેન્ટલ પોલિસીઝ બનાવવી, એન્વાયરમેન્ટને લગતી પોલિસીઝ બનાવવી જે કોઈપણ ઓર્ગેનાઇઝેશન પોતાના યુનિટ પૂરતી, પોતાના એકમ પૂરતી બનાવી એને ડેવલપ કરે છે, ઇમ્પ્લિમેન્ટ કરે છે અને મોનિટર કરે છે, જેના થકી વોટ આર વી ટ્રાઇંગ ટુ ડૂ? વી આર ટ્રાઇંગ ટુ પ્રોટેક્ટ એન્વાયરમેન્ટ સમવેર ઓર ધી અધર. ધેન ધીસ આજે આખી સિસ્ટમ ઊભી કરીએ એને એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ કહી શકાય. સો લેટ અસ સી ધ સિસ્ટમ એસ્ટાબ્લિશ ટુ એડમિનિસ્ટર ધ એન્વાયરમેન્ટલ રિલેટેડ એક્ટિવિટીઝ ઓફ એન ઓર્ગેનાઇઝેશન કેન બી ટર્મ્ડ એઝ EMS. દેટ મીન્સ આપણે એન્વાયરમેન્ટને મેનેજ કરવું છે, આપણા ઓર્ગેનાઇઝેશનની જેટલી એક્ટિવિટીઝ છે એને આપણે એવી બનાવીએ, એમાં એવા નીતિ નિયમો મૂકીએ કે જેને દ્વારા આપણે વી ડેવલપ સચ કાઇન્ડ ઓફ પોલિસીઝ, વી ટ્રાય ટુ ઇમ્પ્લિમેન્ટ દેમ એન્ડ વી ટ્રાય ટુ મોનિટર ટુ સી દેટ વી આર ક્રિએટિંગ મિનિમમ હાર્મ ટુ ધી એન્વાયરમેન્ટ. આજે ઓર્ગેનાઇઝેશન આવી એક આખું માળખું તૈયાર કરે, એક આખી સિસ્ટમ એસ્ટાબ્લિશ કરે એન્વાયરમેન્ટને મેનેજ કરવા માટે પોતાની એક્ટિવિટીઝને રિલેટેડ, દેટ ઇઝ સેડ ટુ બી EMS, right? So the system established to administer the environmental related activities of an organization can be termed as EMS. Environment manage karvu che to ena mate system ubhi karvi pade, environmental management system. Aa kon ubhu kare che? Koi pan organization potana purti, potana ekam purti કરી શકે છે, રાઇટ? વિચ રેફર્સ ટુ ધ મેનેજમેન્ટ ઓફ એન ઓર્ગેનાઇઝેશન્સ એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ્સ. એનું કામ શું છે EMSનું? તો કે એવા બધા જ એન્વાયરમેન્ટલ રિલેટેડ પ્રોગ્રામ્સ તૈયાર કરે છે, એને સિસ્ટમેટિકલી પ્લાન કરે છે, એને ડોક્યુમેન્ટ એટલે એને બરાબર પેપર વર્કમાં મૂકે છે અને એના એમાં જે તૈયાર કરેલી પોલિસીઝ છે એને ફોલો કરે છે. ઇટ ઇન્ક્લુડ્સ ધ ઓર્ગેનાઇઝેશનલ સ્ટ્રક્ચર, પ્લાનિંગ એન્ડ રિસોર્સિસ ફોર ડેવલપિંગ, ઇમ્પ્લિમેન્ટિંગ એન્ડ મેન્ટેનિંગ પોલિસીઝ ફોર એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન. દેટ મીન્સ જ્યારે જ્યારે આવી સિસ્ટમ ઊભી થાય એક એકમની અંદર, જેનું કામ શું છે તો કે એન્વાયરમેન્ટને કેવી રીતે પ્રોટેક્ટ કરવું, એના માટે આપણે શું પોલિસીઝ બનાવી શકીએ, એને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ અને કઈ રીતે ચેક કરી શકીએ, આ જ્યારે મૂકીએ છીએ ત્યારે એને એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ કહેવાય. અને જે આખો કન્સેપ્ટ છે એને આપણે એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ કહીએ છીએ, રાઇટ? સો ઇટ ઇઝ ઓલ્સો ધ સિસ્ટમ દેટ મોનિટર્સ. એનું કામ શું છે તો કે મોનિટર કરે છે, ચેક કરે છે, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં ટ્રેક કરે છે. ટ્રેક એટલે જોતું જાય છે, રિપોર્ટ કરે છે. એમિશન ઇન્ફોર્મેશન, શું કઈ ઇન્ફોર્મેશન? તો કે એમિશન ઇન્ફોર્મેશન, એમિશન એટલે ગેસીસ છોડવા, રાઇટ? ઇન્ડસ્ટ્રીઝ હોય તો એ પોતાના પ્રોડક્શન પછી એક યા બીજી ટાઈપનું ઓઇલ અથવા ગેસ છે એ એમિટ કરતું હોય છે, બહાર છોડતું હોય છે. તો EMS બીકમ્સ અ કાઇન્ડ ઓફ રિસ્પોન્સિબલ એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમ જે એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન માટે કામ કરે છે. મેક્સ ઇટ ઇટ મેક્સ ઇટ ઓલમોસ્ટ, અને EPA જેવી આખી સંસ્થા હોય અથવા એજન્સી હોય એનું કામ શું છે તો કે એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એજન્સી. ઇટ મેક્સ કમ્પલસરી ફોર ધ ઇન્ડસ્ટ્રી to report greenhouse gases, right? તો ગ્રીન હાઉસ ગેસીસને તમે કેટલા એમિટ કરો છો, કે તમારા પ્રોડક્શન હાઉસમાં એવું એમિટ થાય છે કે નહીં, કેટલા લેવલ સુધી તમે એન્વાયરમેન્ટને પોલ્યુટ કરો છો વગેરે વગેરે વસ્તુઓ પર ચેક રાખે છે EPA. અને EPA જે રિપોર્ટિંગ કરે છે અથવા રિપોર્ટિંગ લે છે એ EMS દ્વારા. એટલે EMS ઇઝ ધ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ that is being created within the organization જે આ બધી વસ્તુનો ચેક રાખી અને એ પ્રમાણે નીતિ અથવા પોલિસીઝ બનાવે છે, સો દેટ ધ એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન કેન બી ડન, રાઇટ? સો ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ટેકનોલોજીઝ આર યુઝ ટુ કંટ્રોલ ડિફરન્ટ એનર્જી, રાઇટ? સેન્ટ્રલી કંટ્રોલ્ડ એન્ડ ઓફન ઓટોમેટેડ નેટવર્ક ઓફ ડિવાઇસીસ
used to control the internal environment of a building. Such a system namely acts as the interface between the end user and the energy consumption. That means this is an example that has been provided ke આવી રીતની ટેકનોલોજી વાપરીને આપણે એન એનર્જી યુઝર્સ દેટ મીન્સ એન્ડ યુઝર્સ અને એનર્જી કન્ઝમ્પશન કેટલું થાય છે એનું આપણે ધ્યાન રાખી શકીએ છીએ. ઇવન દેર આર ફ્યુ ટર્મ્સ વિચ શુડ બી ક્લિયર, દેટ ઇઝ લાઇક EMS આઈ જસ્ટ ટોલ્ડ યુ, એન્ડ દેર ઇઝ વન મોર સિસ્ટમ રિલેટેડ ટુ EMS, દેટ ઇઝ EMAS. તો વોટ ઇઝ EMS? ઇફ વી ટ્રાય ટુ સ્ટડી વોટ ઇઝ EMS, દેન EMS ઇઝ અ સિસ્ટમ એન્ડ ડેટાબેઝ. સિસ્ટમ એટલે એક આખી સિસ્ટમ માળખું છે, ડેટાબેઝ એટલે એ આખો માહિતીનો સંગ્રહ છે, વિચ ઇન્ટિગ્રેટ્સ પ્રોસિજર્સ એન્ડ પ્રોસેસીસ ફોર ટ્રેનિંગ ઓફ પર્સનલ, મોનિટરિંગ, સમરાઇઝિંગ એન્ડ રિપોર્ટિંગ ઓફ સ્પેશિયલાઇઝડ એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ ઇન્ફોર્મેશન ટુ ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ સ્ટેક હોલ્ડર ઓફ અ ફર્મ. દેટ મીન્સ એક આવી સિસ્ટમ છે જે ઇન્ટિગ્રેટ કરે છે બધા જ પ્રોસિજરને, બધા જ પ્રોસેસીસને. કોના માટે? તો કે ટ્રેનિંગ ઓફ પર્સનલ, રિલેટેડ ટુ ટ્રેનિંગ ઓફ પર્સનલ. લોકોને કેવી રીતે તૈયાર કરવા, કેવી રીતે મોનિટરિંગ કરવું, કેવી રીતે સમરાઇઝિંગ અને રિપોર્ટિંગ કરવું. કોના રિલેટેડ? તો કે બધું જ એન્વાયરમેન્ટલ રિલેટેડ જેટલી એક્ટિવિટીઝ કોઈ પણ યુનિટની છે, એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ કેવું છે એના રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન ઇન્ટરનલ અને જે એક્સટર્નલ બેનિફિશિયરીઝ છે ફર્મના એના સુધી પહોંચાડવાની એક આ સિસ્ટમ છે, રાઇટ? સો ધ મોસ્ટ વાઇડલી યુઝ સ્ટાન્ડર્ડ ઓન વિચ એન EMS ઇઝ બેઝડ ઇઝ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન સ્ટાન્ડર્ડ ISO. ઘણી વખત આપણે વાંચતા હોય છે ISO 14001. તો આ કેવું છે? તો આ એક આખું સ્ટાન્ડર્ડ, એક આખું એવું ધોરણ ઊભું કરવામાં આવ્યું છે જેને લઈને, જેને ધ્યાનમાં રાખીને પછી EMS પોતાની એક્ટિવિટીઝ ફિક્સ કરી શકે છે, રાઇટ? There is also one alternative, that is EMAS. તો એનું એક ફૂલ ફોર્મ થાય છે એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ એન્ડ ઓડિટ સિસ્ટમ. તો આવી પણ સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવામાં આવી છે જેના દ્વારા વોટ ઇઝ ધ ફંક્શન? ઇટ ઇઝ એન ઇન્ફોર્મેશન ટેકનોલોજી સોલ્યુશન ફોર ટ્રેકિંગ એન્વાયરમેન્ટલ ડેટા ફોર અ કંપની એઝ પાર્ટ ઓફ દેર ઓવરઓલ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ. એટલે આ ઓડિટ કરે છે, ચેક કરે છે કે ભાઈ એ રીતે કામ થાય છે કે નહીં. અને ઇન્ફોર્મેશન સિસ્ટમ છે EMAS છે, એ ઓડિટ જેવું કામ કરે છે. અને EMIS છે, ઇન્ફોર્મેશન કલેક્ટ કરે છે, ટ્રેક કરે છે અને જરૂર પડે ઓવરઓલ જે એન્વાયરમેન્ટલ એક્ટિવિટીઝ છે કોઈ પણ ફર્મની એને ચેક કરવા માટે મદદ કરે છે, રાઈટ? સો વેન વી આર ડુઈંગ વિથ EM, દેટ મીન્સ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ, તો એ EMS દ્વારા સિસ્ટમ ઊભી કરવા, EMSની સિસ્ટમ ઊભી કરીને એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ એક ઓર્ગેનાઇઝેશન પૂરતું કરી શકાય છે, રાઈટ? અને એની જે ઇન્ફોર્મેશન છે એ ભેગી કરી અને પછી જે તે સમયે વેન એવર રિક્વાયર્ડ ઇટ કેન ઓલ્સો બી યુઝડ. ના વેન વી આર ટોકિંગ અબાઉટ EMS, વી વિલ ચેક આઉટ વિથ ધ પર્પઝ ઓફ EMS ઓલ્સો. શું કામ આ EMS છે એ ઘડવામાં આવે છે? તો દેર આર થ્રી પર્પઝ ફોર ઇટ. ધ નંબર વન, ધ બેઝિક પર્પઝ ઓફ એસ્ટાબ્લિશિંગ ધ કોમ્પ્લાયન્સ ઇઝ ધ એક્ટ ઓફ રીચિંગ એન્ડ મેન્ટેનિંગ મિનિમમ લીગલ સ્ટાન્ડર્ડ્સ. બાય નોટ બીંગ કમ્પ્લાયન્ટ, કંપનીઝ મે ફેસ ફાઇન્સ, ગવર્મેન્ટ ઇન્ટરવેન્શન્સ, ઓર મે નોટ બી એબલ ટુ ઓપરેટ. દેટ મીન્સ ધ બેઝિક પર્પઝ, EMSનું બેઝિક પર્પઝ છે કે એના દ્વારા આપણે એવા લીગલ સ્ટાન્ડર્ડ્સ ઊભા કરી શકીએ છીએ કે જેમાં કોઈપણ ટાઈપની એક્ટિવિટીઝ એવી નથી કે જેમાં આપણને વી હેવ ટુ ફેસ ધ ફાઇન્સ, મે બી ગવર્મેન્ટ ઇન્ટરવેન્શન મે બી દેર એન્ડ ઇન્ટરવેન્શન ઓર મે નોટ બી એબલ ટુ ઓપરેટ. અને એમાં આપણે ઓપરેટ ન કરી શકીએ એવી ટાઈપની કોઈ પણ જે જગ્યા છે અથવા એવી ટાઈપની કોઈ પણ એક્ટિવિટીઝ છે એવું ન કરવામાં આવે. તો એ દેટ ઇઝ ધ બેઝિક પર્પઝ ઓફ EMS. અગેઇન EMSનું બીજું પર્પઝ એમ શું છે? ઇટ ઇઝ ફ્રેમ ફોર વેસ્ટ રિડક્શન. નેચરલી આપણે EM કરીએ છીએ, એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ કરીએ છીએ, તો અલ્ટિમેટ પર્પઝ આપણું શું છે કે આપણે એન્વાયરમેન્ટને પ્રોટેક્ટ કરીએ અને એન્વાયરમેન્ટને ઓછામાં ઓછું નુકસાન પહોંચાડીએ. તો EMS ઇઝ ફ્રેમ ફોર વેસ્ટ રિડક્શન ઓલ્સો, દેટ ગોઝ બિયોન્ડ this to reach the environmental impact. So EMS helps to develop, implement, manage, coordinate, monitor environmental policies. EMS નું કામ જ છે કે એને ડેવલપ કરે છે પોલિસીઝ, એને ઇમ્પ્લિમેન્ટ કરે છે, એ જે તે સમયે પોલિસીને મેનેજ અને કોઓર્ડિનેટ કરે છે અને સતત મોનિટરિંગ કરે છે, સો દેટ ઓન એન્વાયરમેન્ટ કેન બી પ્રોટેક્ટેડ ઓર ધ વેસ્ટ કેન બી રિડ્યુસ્ડ એન્ડ વી આર ક્રિએટિંગ ધ લીસ્ટ હાર્મફુલ ઇફેક્ટ્સ ટુ ધી એન્વાયરમેન્ટ. નેક્સ્ટ થર્ડ વન કમ્સ અપ ઇઝ ઇટ ચેક્સ ધ વેસ્ટ રિડક્શન બિગિન્સ એટ ધ ડિઝાઇન્સ
phase. That is very important. EMS નું કામ એ છે કે જે ડિઝાઇનિંગ સ્ટેજ, દેટ મીન્સ પ્રોડક્શન સ્ટેજ ઉપર જ આપણે કોઈપણ ટાઈપનું વેસ્ટ કે કોઈપણ ટાઈપનું હાર્મ છે અથવા પોલ્યુશન છે એને આપણે મિનિમાઇઝ કરી શકીએ અથવા તો અટકાવી શકીએ. સો દેટ એટ ધ એન્ડ ધ લાઈફ સાયકલ સો એટ ધ એન્ડ ઓફ લાઈફ સાયકલ વેસ્ટ ઇઝ રિડ્યુસ બાય રિસાયકલિંગ. અને અથવા તો આપણે એવા વેસ્ટ કાઢી શકીએ કે જેના દ્વારા આપણે જે પણ પ્રોડ્યુસ કરીએ છીએ અથવા તો જે પણ પોલ્યુશન ક્રિએટ થાય છે, વેસ્ટ ક્રિએટ થાય છે, એને આપણે રિસાયકલ કરી શકીએ, આપણે ફરીથી ઉપયોગમાં લઈ શકીએ. આ પર્પઝ છે કોઈપણ યુનિટની અંદર, કોઈપણ ઓર્ગેનાઇઝેશનની અંદર ઈએમએસનું હોવાનું. રાઈટ, હિયર વીલ ચેક આઉટ વિથ ધ ફીચર્સ. આ જો ઈએમએસ છે તો એના કયા સ્પેશિયલ ફીચર્સ છે, એની કઈ લાક્ષણિકતાઓ છે, દેટ વી વિલ ટ્રાય ટુ સી ઇટ. તો એ એક ટૂલ જેવું, એક શસ્ત્ર જેવું કામ કરે છે. સો ઇટ્સ અ પ્રોસેસ. વોટ ટાઈપ ઓફ પ્રોસેસ? ઇટ હેલ્પ્સ ટુ ઇમ્પ્રુવ ધ એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ. એ એન્વાયરમેન્ટલ પરફોર્મન્સને ઇમ્પ્રુવ કરવાનું કામ કરે છે. રાઈટ, ઇન્ફોર્મેશન એન્ડ ઇન્ફોર્મેશન મેઇનલી ડિઝાઇન પોલ્યુશન કંટ્રોલ એન્ડ વેસ્ટ મિનિમાઇઝેશન ટ્રેનિંગ રિપોર્ટિંગ ટુ ટોપ મેનેજમેન્ટ એન્ડ ધ સેટલિંગ એન્ડ સેટિંગ ઓફ ધ ગોલ્સ. સો એનું કામ શું છે? સો ઇટ સમ સોરી સર્વ્સ એઝ ધ ટૂલ. રાઈટ, કઈ પ્રકારનો ટૂલ? એક ઓર્ગેનાઇઝેશનનો એવી પ્રકારનું શસ્ત્ર કે જે શું કામ કરે છે, તો કે વેસ્ટ મિનિમાઇઝ કરે છે, ટ્રેનિંગ આપે છે, રિપોર્ટિંગ કરે છે ટોપ મેનેજમેન્ટને, અને જે ગોલ સેટ કરેલા છે એના સુધી મિનિમમ પોલ્યુશનથી આપણે કેવી રીતે પહોંચી શકીએ એને માટેની તૈયારી કરે છે. નેક્સ્ટ ફીચર ઇઝ પ્રોવાઇડ્સ અ સિસ્ટમેટિક વે ઓફ મેનેજિંગ એન ઓર્ગેનાઇઝેશન્સ એન્વાયરમેન્ટલ અફેર્સ. કોઈપણ ઓર્ગેનાઇઝેશન હોય, ક્યાંક ને ક્યાંક એન્વાયરમેન્ટ સાથે, પર્યાવરણ સાથે જોડાયેલું છે, તો ઇટ ટ્રાઇઝ ટુ પ્રોવાઇડ અ સિસ્ટમેટિક વે. એ ઈએમએસ દ્વારા આપણે શું કરી શકીએ છીએ, તો કે બધી જ એન્વાયરમેન્ટલ રિલેટેડ જેટલી આપણી એક્ટિવિટીઝ છે એ બધાને બરાબર રીતે મેનેજ કરી શકાય છે ઓર્ગેનાઇઝેશનની અંદર. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ઇટ ઇઝ ધ એસ્પેક્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન્સ ઓવરઓલ મેનેજમેન્ટ સ્ટ્રક્ચર દેટ એડ્રેસિસ ઇમિડિયેટ એન્ડ લોંગ ટર્મ ઇમ્પેક્ટ્સ ઓફ ઇટ્સ પ્રોડક્ટ સર્વિસીસ એન્ડ પ્રોસેસીસ. એનું કામ બીજું શું છે, તો કે ઓવરઓલ ચેક કરવાનું કે આપણે જે પ્રોડક્ટ કે જે પણ સર્વિસીસ તૈયાર કરી છે અલ્ટિમેટલી લોંગ ટર્મ ક્યાંય ખોટી અથવા તો વિપરીત ઇમ્પેક્ટ નથી આપતી ને, કોઈપણ પ્રોસેસીસ એવા નથી ને જે એન્વાયરમેન્ટને નુકસાન પહોંચાડે. એ પણ એક એની લાક્ષણિકતા છે. ઈએમએસ એસિસ્ટ વિથ. ઈએમએસ શું કરે છે, તો કે ઈએમએસ છે એ એની એક લાક્ષણિકતા છે કે ઇટ ઇઝ કનેક્ટેડ વિથ પ્લાનિંગ કંટ્રોલિંગ એન્ડ મોનિટરિંગ ઓફ ધી પોલિસીઝ. આપણે પહેલાં જ જોયું છે કે પોલિસીઝ બનાવે છે, પ્લાન કરે છે, કંટ્રોલ કરે છે અને ચેક પણ કરે છે. કઈ? તો કે એન્વાયરમેન્ટલ રિલેટેડ. નેક્સ્ટ ફીચર ઇઝ ઇટ ગિવ્સ ધ ઓર્ડર એન્ડ કન્સિસ્ટન્સી ફોર ધ ઓર્ગેનાઇઝેશન ટુ એડ્રેસ ધ એન્વાયરમેન્ટલ કન્સર્ન્સ. દેટ મીન્સ ઇટ કેન ઓર્ડર ઓલ્સો, અને કન્સિસ્ટન્ટલી એવું કામ પણ કરાવી શકે છે, પરફોર્મન્સ પણ આપી શકે છે, જેના દ્વારા જે પણ એન્વાયરમેન્ટલ રિલેટેડ કન્સર્ન છે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનના એને આપણે જાળવી શકીએ, સાચવી શકીએ, અને આપણે વી કેન સી દેટ ઓલ ધ પ્રેક્ટિસિસ એન્ડ પ્રોસિજર્સ આર સચ વિચ આર નોટ કાઇન્ડ ઓફ ડેટ્રીમેન્ટલ ટુ ધી એન્વાયરમેન્ટ. એટલે એન્વાયરમેન્ટને નુકસાન કરતા કોઈ પણ એક્ટિવિટીઝ નથી. નેક્સ્ટ ઇઝ ઇટ ક્રિએટ્સ ધ એન્વાયરમેન્ટલ બાય ઇન ફ્રોમ મેનેજમેન્ટ એન્ડ એમ્પ્લોયી એન્ડ અસાઇન્સ અકાઉન્ટેબિલિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી. અને ઈએમએસ દ્વારા તમે એક ઓર્ગેનાઇઝેશનની પોતાની એક અકાઉન્ટેબિલિટી એટલે એક જવાબદારી સોંપી શકો છો, તો જવાબદારી ક્રિએટ કરી શકાય છે કે જેના દ્વારા દે બીકમ રિસ્પોન્સિબલ. એ લોકોને એવું લાગે કે નો, વી હેવ ટુ ચેક ઓન અવર વેસ્ટ મેનેજમેન્ટ, વી હેવ ટુ ચેક ઓન અવર એન્વાયરમેન્ટલ ઇશ્યુઝ ટુ સી દેટ વી આર નોટ હાર્મિંગ ધ એન્વાયરમેન્ટ. નેક્સ્ટ ઇઝ સેટ્સ ધ ફ્રેમવર્ક ફોર ટ્રેનિંગ ટુ અચીવ ઓબ્જેક્ટિવ્સ એન્ડ desired results. That means it also helps to have the kind of training to the maybe the staff, so that ultimate objectives can be achieved and desired performance can also be received. Right, next it helps to understand the legislative requirements. EMS નો એક ફીચર એ પણ છે કે એ જે પણ ગવર્મેન્ટના લેજિસ્લેશન્સ છે અથવા ગવર્મેન્ટના જેટલા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને બરાબર સમજી શકે છે, એની ઇમ્પેક્ટ કેવી એક ઓર્ગેનાઇઝેશન પર આવી શકે છે. રાઈટ, એમાં એના થકી આપણે આપણી પ્રાયોરિટીઝ અને આપણા ઓબ્જેક્ટિવ્સ પણ એ પ્રમાણે એના કોમ્પ્લાયન્સમાં એને મેચ થતા લેજિસ્લેશન્સને લોને મેચ થતા ક્રિએટ કરી શકે છે. 10th one is this also helps with reviewing and auditing the EMS to find the future opportunities. ખાલી અત્યારનું જ કામ નથી કરતા, પણ રિવ્યૂ કરીને, ઓડિટ કરીને, ચેક કરીને એ પણ જોઈ શકાય છે કે ફ્યુચરમાં કઈ પ્રકારની ઓપોર્ચ્યુનિટીઝ છે. And 11th is encourages the contractors and suppliers to establish their own EMS
થ્રુ ઈએમએસ મોડેલ, રાઈટ? અથવા તો પોતાને ઇટ એન્કરેજીસ કોન્ટ્રાક્ટર છે કે કોઈ સપ્લાયર્સ હોય યુનિટના, એને પણ એન્કરેજ કરે છે કે તમે પણ આ ઈએમએસ એસ્ટાબ્લિશ કરો. સી, ઇફ સચ કાઇન્ડ ઓફ ઈએમએસ ઇઝ એસ્ટાબ્લિશ બાય ઓર ઇન ઓલ ધ ટાઈપ્સ ઓફ ઓર્ગેનાઇઝેશન, દેન અલ્ટિમેટલી ધ પર્પઝિસ ઓફ ઈએમએસ ઇઝ ટુ મેનેજ ધી એન્વાયરમેન્ટ, એટલીસ્ટ રિલેટેડ ટુ ધી ઓર્ગેનાઇઝેશન્સ ઓન એક્ટિવિટીઝ, રાઈટ? આને કરવા માટે એક ઈએમએસ મોડલ સજેસ્ટ કરવામાં આવ્યું છે, જેને પીડીસીએ મોડલ કહેવાય છે. ધીસ પીડીસીએ મોડલ ઇઝ વેરી ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. એના દ્વારા શું કરવામાં આવે છે તો કે ઇટ હેઝ ગોટ અ સિરીઝ, પ્લાન, ડુ, ચેક એન્ડ એક્ટ. સી, ઇફ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ, તો વી પ્લાન ઓલ ધ એક્ટિવિટીઝ હિયર, રાઈટ? વી પ્લાન ઓલ ધ પોલિસીઝ હિયર. વોટ ડુ વી ડુ દેન? વી ઇમ્પ્લિમેન્ટ ઇટ, રાઈટ? ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી આપણે શું કરી શકીએ છીએ? આપણી એક્ટિવિટીઝને ચેક કરી શકીએ છીએ, અને પછી એમાં જે પણ ચેન્જીસ આવે એ પ્રમાણે પછી આપણે એને પાછું એક્ટ કરી શકીએ છીએ. સો ધીસ પીડીસીએ સાયકલ, ઇફ ઇટ ઇઝ ફોલોડ બાય ઈએમએસ, then what happens is, according to the diagram, what we can do is, there can be all the things that can be done with the help of this diagram or maybe this model, and EMS process becomes easy. That is why it is known as EMS model, which takes four things: plan, do, check and act. રાઈટ? વેરીન વી ડૂ ધ પ્લાનિંગ એટ વન સ્ટેજ. એ પ્રમાણે પ્લાનિંગમાં આપણે પોલિસીસ તૈયાર કરીએ છીએ ઓલ રિલેટેડ ટુ એન્વાયરમેન્ટ, રાઈટ? વી એક્ટ એકોર્ડિંગલી, દેટ મીન્સ વી ડૂ ધ થિંગ્સ અકોર્ડિંગ ટુ ધ પોલિસીસ દેટ વી હેવ ફ્રેમ, એન્ડ વી ટ્રાય ટુ ઓલ્સો સી દેટ અકોર્ડિંગલી ધ વર્ક ઇઝ બિંગ ડન ઓર નોટ, દેટ મીન્સ મોનિટરિંગ ઓર કીપિંગ અ ચેક. એટ ધ એન્ડ વોટ વી કેન ડૂ ઇઝ, વી કેન ઇવન ટેક અપ with the corrective actions. That means if the after checking we realize that things are not according to the policies, then we can again act accordingly. We can make the changes in the policies, and again the same cycle follows. That is why it is in a circular form. That means we start with plan, and again at the end we can come to plan, so that we can make the best out of whatever resources we have. We can minimize the waste, we can create the minimum effect on detrimental effect, that means adverse effect on environment. This is what is known as EMS model, right? A PDCA model it is commonly known as. And here with this PDCA model we are going to end this topic here. When we meet next in the next lecture, I shall be explaining more about aspects of EMS, right? By the time we meet next, it's a goodbye from my side. Take care of yourselves. Thank you.